नमस्कार दर्शक मित्रों, आप देख रहे हो जय टीवी भारत। अहमदाबाद में आयोजित हुआ 10वां जीनियस इंडियन 80 वर्ष अवार्ड 2026 भारत के प्रतिभाशाली विश्व रिकॉर्ड धारकों और असाधारण उपलब्धियां हासिल करने वाले व्यक्तियों को सम्मानित करने के लिए आयोजित 10वां जीनियस इंडियन अचीवर्स अवार्ड GIAA 2026 अहमदाबाद में भव्य रूप से संपन्न हुआ। 11 વર્ષ એટલે કે તારીખ 20/3/2025 ના રોજ અમારા ભરવાડ સમાજની ગુરુગાદી બાવળિયારી ધામ ખાતે શ્રીમદ ભાગવત કથા અને એમાં સાંસ્કૃતિક પ્રોગ્રામો પણ હતા। એમાં અમારા સમાજ ભરવાડ સમાજની બહેનોએ 75,000થી પણ વધારે ટ્રેડિશનલ ડ્રેસ પહેરી અને હુડારાસનો રેકોર્ડ કર્યો હતો। સાથે 111 ફૂટની અગરબત્તી, 11,000 યુવાનો દ્વારા લાકડી રાસ, સાથે 22.5 ઇંચની પંચરી, આ 4 વર્લ્ડ રેકોર્ડ બાવળિયારી ધામ ખાતે થયા હતા।